હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું 1 કપ સૂજીમાંથી એકદમ ક્રિસ્પી નાસ્તો। આ નાસ્તો ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે। સૌ પહેલાં એક વાસણમાં આપણે 1 કપ જેટલી સૂજી લઈ લેશું। હવે એ જ કપના માપથી આપણે 1 કપ જેટલી એકદમ ઘાટી છાશ લઈ લેશું। અહીં તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો। છાશને સૂજી સાથે આ રીતે મિક્સ કરી લેશું। અહીં છાશ વધારે ખાટી ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું। હવે આપણું બેટર થોડું વધારે ઘાટું છે તો તેમાં આપણે અડધો કપ પાણી ઉમેરી અને બેટરને આ રીતે મિક્સ કરી લેશું। હવે આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે। હવે આને ઢાંકણ ઢાંકી અને આપણે 10 મિનિટ માટે રાખી દેશું અને ત્યાં સુધીમાં આપણે થોડા લીલા શાકભાજીને ચોપ કરી લેશું। મેં અહીં થોડી કોબી, એક ડુંગળી અને 2 લીલા મરચાં લીધેલા છે। તમને જે પણ શાકભાજી પસંદ હોય તે લઈ લેવાના। હવે બધી વસ્તુને આપણે ચોપરમાં ચોપ કરી લેશું। મેં આ રીતે ઝીણું ચોપ કરી લીધું છે। હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું અને અહીં 3 થી 4 મીડિયમ સાઇઝના બટેકાને આપણે બાફી અને મેશ કરી લેવાના છે। હવે આપણા બટેકા પણ સરસ મેશ થઈ ગયા છે। ત્યારબાદ આપણે સૂજીને જોઈ લેશું। હવે આપણી સૂજી પણ એકદમ સરસ સેટ થઈ ગઈ છે। સૂજી આ રીતે ફૂલી ગઈ છે। હવે સૂજીને પણ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું। તમે જોઈ શકશો સૂજી આપણી એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગઈ છે। હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું ને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું। અડધી ચમચી જેટલા જીરાને હાથની મદદથી આ રીતે ઘસી અને ઉમેરી દેશું। અહીં તમે અજમાનો પણ ઉપયોગ કરી શકો છો। અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો લઈ લેશું અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું। ત્યારબાદ ચોપ કરીને રાખેલા શાકભાજી ઉમેરી દેશું। હવે બાફેલા બટેકાને પણ આપણે તેમાં ઉમેરી દેવાના છે। હવે બધી વસ્તુને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લેશું અને એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે। હવે આ બેટરને આપણે સેટ કરવા માટે આમાં થોડી ફરી પાછી અડધો કપ જેટલી આપણે એકદમ ઘાટી છાશ ઉમેરી દેશું અને થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને બેટરને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લેશું। હવે બેટર તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે। હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। તો તે ગરમ તેલમાં આ રીતે આપણે તેમાં થોડું થોડું બેટર લેતા જશું અને તેમાં વડા મૂકીને તૈયાર કરી લેશું। જેટલા સામસામે વડા ચોટે નહીં તેટલા આપણે એડ કરી દેશું। હવે 5 મિનિટ માટે તેને આપણે અડવાના નથી। 5 મિનિટ પછી આ રીતના ગોલ્ડન કલરના થઈ જાય ત્યારબાદ આપણે ચમચીની મદદથી તેને પલટાવી લેશું। તરત જ જો તમે તેને ફેરવશો તો તૂટી જશે। આ નાસ્તો આપણે સૂજીમાંથી તૈયાર કરેલો છે તો એ તરત જ ફેરવશો તો તરત જ ચોટી અને તૂટી જશે। હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે। તેને તેલ નીતાળી અને આ રીતે આપણે કાઢી લેશું। જે આપણે વડા પહેલાં એડ કર્યા હતા તે આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે। આ રીતે બધા જ વડાને તળી અને તૈયાર કરી લેશું। હવે પાછળથી ઉમેરેલા આ વડાને પણ આપણે ચમચાની મદદથી આ રીતે પલટાવી અને ચારે સાઈડ ગોલ્ડન કલરના કરી લેશું। હવે 5 જ મિનિટમાં આપણા આ વડા પણ એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે। તેને પણ તેલ નીતાળી અને આ રીતે પ્લેટમાં કાઢી લેશું। હવે બધા જ વડાને આપણે આ રીતે તૈયાર કરી લીધા છે। ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો અને મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।